હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજની રેસીપી છે આપણી બ્રેડ પકોડા. તો બ્રેડ પકોડા કેવી રીતે બનાવવા કે બ્રેડ પકોડાની અંદર આપણે જ્યારે તળીએ છીએ ત્યારે તેલ ચૂસતું હોય છે, તેલ એમાં રહી જતું હોય છે. એ ન રહે એટલા માટે બધી જ ટિપ્સ સાથે આજે આપણે બ્રેડ પકોડા બનાવી લઈશું. તો એના માટે આપણે પહેલાં તો બટેટાને બોઇલ કરી લઈશું. અહીંયા મેં બટેટાને બોઇલ કરી લીધેલા છે અને આપણે 1 ચમચી તેલ મૂકી અને 2 ઓનિયન આ રીતે રફલી કટ કરી લીધેલા છે. એ એકદમ શેકી લઈશું અને થોડા એવા સ્પાઇસી મરચાં, તો 2 મરચાંને આવી રીતે કટ કરેલા છે અને એને પણ આપણે સાતળી લઈશું. હવે આ ઓનિયન ને મરચાં થોડા સતળાય પછી આપણે આમાં અન્ય મસાલા કરીશું. જો આ રીતે આને સાતળી લેવાના છે. ત્યાર પછી થોડી એવી મેં હળદર એડ કરી છે, સ્વાદ પ્રમાણે નમક, મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો. બરાબર આને મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ આ મસાલો બનાવવાનો છે અને મસાલા થોડા ચડિયાતા રાખવાના છે. એકદમ ટેસ્ટમાં બેસ્ટ એવો આ મસાલો બનાવી લઈશું. જો મસાલો બરાબર ચટપટો એવો બન્યો હશે ને તો ચટણીની પણ જરૂર નહીં પડે. તો ચટપટો બનાવવા માટે અહીંયા આમચૂર પાવડર આપણે 1 ચમચી એડ કર્યો છે અને બરાબર શેકી લઈશું. હવે આ આપણે બાટેટાને બોઇલ કરીને ખમણી લીધેલા છે અને આને બરાબર આપણે મેશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, પકોડાનો જ્યારે આ મસાલો બનાવો ત્યારે આમાં તમારે આમચૂર પાવડર અવશ્ય એડ કરવાનો છે. આમચૂર પાવડર અને ગરમ મસાલો બંને સરખા ભાગે એડ કરવાના છે, 1-1 ચમચી, જેથી કરીને આ મસાલો એકદમ એવો સ્પાઇસી ચટપટો બનશે. અને આને છે ને એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. જો હવે આ મસાલો આપણો તૈયાર છે. હવે આને આપણે એક ડીશમાં પેન આઉટ કરી લઈશું અને સાઈડમાં આપણે બેસનનું બેટર બનાવી લઈએ. તો તૈયાર છે આપણો મસાલો અને હવે આપણે અહીંયા 1.5-2 કપ ભરીને આપણે બેસન એડ કર્યો છે અને 1 કપ ભરીને મેં પાણી એડ કર્યું છે. હવે આને છે ને બરાબર આપણે ઇવનલી એકદમ મેશ કરી લઈશું. વિસ્કરના મદદથી એકદમ ગઠ્ઠા ન રહે એટલે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી પણ પાછું મેં અડધો કપ પાણી એડ કર્યું છે. તો 2 કપ બેસન હોય અને 1.5 કપ પાણી મેં એડ કર્યું છે. આ બેટર તમારે આ રીતનું રહેવા દેવાનું છે. વધારે થિકનેસમાં પણ નહીં ને વધારે પતલું પણ નહીં, એ રીતનું બેટર રહેવા દેવાનું છે. આ રીતે બ્રેડ લઈ લઈશું. મારે અહીંયા નાની નાની બ્રેડ છે. જો તમારે મોટી બ્રેડ હોય તો આ રીતે લઈ લેવી અને ઉપરથી આ મસાલો જ્યાં બનાવ્યો એ અંદર ભરી દઈશું અને આ રીતે દબાવી દઈશું, સાઈડમાં મૂકતા જઈશું. એકદમ સરસ જો આ રીતે બનાવશો ને એકદમ ફટાફટ બની જશે અને એકદમ સરસ એવા ટેસ્ટફુલમાં બનશે. જો મસાલો બરાબર બન્યો હશે તો ચટણીની પણ જરૂર નહીં પડે. મોન્સૂનની અંદર અવશ્ય દરેક ઘરની અંદર કોઈના કોઈ વડા બનતા હોય છે. મતલબ ગરમ ગરમ ખાવાનું વધારે મન થાય છે અને થોડું ટેસ્ટફુલ પણ વધારે ખવાય છે મોન્સૂનમાં. તો જરૂરથી આ પકોડા બનાવજો અને તમે પણ બનાવો જ છો, પણ તમે કઈ રીતથી બનાવો છો જરૂર મને કોમેન્ટ કરી મને શેર કરજો. હવે એકદમ આ રીતે આપણે બધા કટ લગાવી લઈશું. જોઈ શકો છો આપણો મસાલો ઇવનલી ભરાઈ ગયો છે અને હવે આપણે આને સાઈડમાં રહેવા દઈશું ને ત્યાર પછી જે બેટર બનાવ્યું એમાં આપણે ડબોળી અને તળતા જઈશું સાઈડમાં. આ ટાઈમે તેલ ગરમ મૂકી દેવાનું છે. તેલ પણ ગરમ થઈ જશે અને આપણું આ સેન્ડવિચનો મસાલો પણ ભરાઈ જશે. તો આપણી બધી જ સેન્ડવિચ આ રીતે ભરાઈને તૈયાર છે અને હવે આ બેટરની અંદર આપણું તેલ પણ એકદમ ગરમ થઈ ગયેલું છે. હવે આ બેટરની અંદર જો આ રીતે આને ડૂબાડી અને પાછો આપણો હાથ હોય ને એ એકદમ ઉપર સીધો કરવાનો છે, જેથી કરીને એની જે નીચે ઉપર જે પડે છે બેટર એ ન પડે ને ઇવનલી પકોડાની અંદર જ આપણું બેટર રહે એ રીતે આ બનાવવાના છે. ને આ રીતે હું બધા જ પકોડા બનાવી લઈશ. એ રીતે એકદમ સરસ એવા આપણા પકોડા બનીને તૈયાર થાય છે. એકદમ ટેસ્ટફુલ બને છે અને સાથે સર્વ કરીશું આપણે ગ્રીન ચટણી સાથે અને ટામેટા કેચઅપ સાથે. તો આ રીતે આને 2 થી 3 વાર પલટાવશો એટલે એકદમ સરસ પકોડા બનીને તૈયાર થઈ જશે અને આમાં બિલકુલ પણ તમારા પકોડાની અંદર તેલ નહીં રહે. તો બેટર કઈ રીતનું બનાવવાનું છે કે ના બહુ થિકનેસ કે ના બહુ ઢીલું, આ રીતનું બેટર બનાવવાનું છે. 3 જણ માટેની આ રેસીપી છે. જો આ ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો સેમ આ માપથી બનાવજો.
તમને જો આ રેસીપી ગમે તો શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જજો અને પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.